આજે રક્ષાબંધન છે। હું નાગ દેવતા લાવ ધરતી ઉપર જાઓ ને જે બહેનોને ભાઈઓ નથી એની પાસે હું રાખડી બંધાવ। અરે હમણાં રક્ષાબંધન આવે છે અને ગામની બધી છોકરીઓ મારી બધી બેનપણીઓ બધા એના ભાઈઓને રાખડી બાંધે, પણ મારે તો હગો ભાઈ જ નથી। મારે કોને રાખડી બાંધવી? અને ગામમાં બધા મને નભાઈ નભાઈ કર્યા રાખે। હું શું કરું? મારે કોને રાખડી બાંધવી? અરે દીકરી, શું થયું તને અને તું કેમ રોવસ? અરે કાંઈ નથી રોતી બા, આ પવનના લીધે જીરીક આંખમાં કચરો પડ્યો ને એટલે આંખ આવી ગયા, બાકી રોતી નથી બા, કાંઈ વાત નથી। અરે દીકરી, તું ખોટું બોલમાં, તું રોવસ જ। શું વાત છે મને કેજી? બા, હમણાં રક્ષાબંધન આવે છે અને ગામની બધી છોકરીઓ એને ભાઈઓને રાખડી બાંધે, પણ બા મારે તો હગો ભાઈ જ નથી। મારે કોને રાખડી બાંધવી બા? તમે જ મને કહો, હું કોને રાખડી બાંધું? અરે દીકરી, એમાં આટલું બધું તું રોવસ? તું તારા કાકાનો દીકરો રહ્યો એ તારો ભાઈ જ કહેવાય ને। રક્ષાબંધન ના દી એના ઘરે જઈ અને એને રાખડી બાંધે છે। હા બા, હું કાકાના ઘરે ભાઈને રાખડી બાંધવા તો જાઉં, પણ બા તમને કાકીના સ્વભાવની તો ખબર હે ને, એનો સ્વભાવ કેવો હે? અને તમને લાગે હે કે કાકી મને ભાઈને રાખડી બાંધવા દેશે? અરે દીકરી, આપણે ક્યાં અહીંયા રહેવું છે ને? તું રાખડી બાંધી અને આવતી રહેજે, અને કઈ બોલે તો ચૂપચાપ રહેવાનું। તારે ખાલી રાખડી બાંધીને આવતું રહેવાનું। હા ભલે બા, તો હું રક્ષાબંધન ના દિવસે કાકાના ઘરે જઈ અને ભાઈને રાખડી બાંધી આવીશ। અને બા, ઓલી બેન જાનવી આ બાજુ રમવા આવશે ને તો હું એની હારે કેવડાવી દઈશ કે કાકીને કહી દે હું રક્ષાબંધન ને દી ભાઈને રાખડી બાંધવા જવાની હું એમ। ભલે દીકરી, હાલ હવે હું હાતમ નું હટાણું લેતી આવું ગામમાં જઈને। હા ભલે બા, જઈ આવો। હે માતાજી, કઈક દયા કરજો માં, કે મારા કાકી ભાઈને રાખડી બાંધવાની હા પાડે। હે માતાજી, દયા કરજો માં, દયા કરજો। અરે બેન, તને શું થયું? તું અહીં એકલી કેમ બેઠી હો? કઈ થયું હે તને? અરે ના રે બેન જાનવી, કાંઈ નથી થયું। આ તો મારા બા ગામમાં હાતમનું હટાણું કરવા ગયા હે ને એટલે હું અહીંયા એકલી બેઠી હું। પણ તું અહીંયા કેમ અચાનક કઈ કામ હે? અરે બેન, હું તને હાવ કેતા જ જો ભૂલી ગઈ, આ બાજુના ઘરે રાખડી વેચવા આવી તો તાર રાખડી નથી લેવાની? અરે બેન, તું કેમ રોવસ? અરે બેન, મારે હગો ભાઈ જ નથી અને મારે કોને રાખડી બાંધવી? પણ બેન, હું તારા ભાઈને રાખડી બાંધવા આવું તો તને કઈ વાંધો તો નથી ને બેન? હા બેન, એમાં શું તમ તાર બાંધજે, મારો ભાઈ તારો ભાઈ, કાકા બાપાનો તો છે જ ને આપણે। ભલે બેન, તો હું ભાઈને રાખડી બાંધવા તો આવીશ, પણ બેન… પણ શું બેન? અરે બેન, હું તારા ભાઈને રાખડી બાંધવા આવું પણ મને કાકી ના પાડશે તો? પણ બેન, પેલા તું તારા બાને પૂછી લેજે ને કે હું રાખડી બાંધવા આવું તો મને ના નહીં પાડે ને? વાંધો ને બેન, હું મારા બાને પૂછી લઈશ તમ તારે। હાલ હવે હું રાખડી લેવા જાઉં હું, તું આવજે। હા ભલે બેન। હા બેન। એ કૌવા દીકરી જાનવી ક્યાં ગઈ? એ આવી જો। એ દીકરી જાનવી બટા, એ ક્યાં ગઈ તી બટા? હું કઈવાની રાહ જોઉં તારી। એ ક્યાંય ન જાય, અહીંયા આ બાજુના ઘરમાં રમવા ગઈ છે કા બેટા? એ બા, એ બાપુ, હું મોટા બાપુના ઘરે બેન પાસે ગઈ તી। લે, એ નભાઈ પાસે ગુડાણી હતી, તને મેં કેટલી વાર ન પાડી છે કે તારે એના ઘરે નહીં જવાનું? તું કઈ સમજતી જ નથી, તોય તું ત્યાં જાસ। એ મારે તને કેટલી વાર કેવું, ઈ મારા મોટા ભાઈના ઘરે જાય તો તને શું વાંધો હે? ભલે ને અહીંયા રમવા જાતી હોય પણ બાપુ, અહીંયા મોટા બાપુના ઘરે રાખડી વેચવા વાળા આવ્યા હતા ને તો હું અહીંયા ગઈ તી, પણ બા બેને મને તમને એક વાત કહેવાનું કીધું છે। હા તો ફરમાવો, બોલો, શું કીધું એ કહેવાનું તમારા મોટા બેને? એ બેને એમ કીધું કે બેન, મારે ભાઈ નથી તો હું મારા ભાઈને રાખડી બાંધે તો તને કઈ વાંધો નથી ને? મેં કીધું ના બેન, કાઈ વાંધો નથી, તમ તારે એમાં શું, બાંધજે, મારો ભાઈ તારો ભાઈ। હા દીકરી, સાચી વાત છે તારી। બધાય આપણે કાકા બાપાને તમે ભાઈ જ થાવ અને હગા જ કહેવાય દીકરી। ભલે બાંધે, તું ઘર પર જાતી હોય ને તો બેન ને કહી દેજે બાંધી જાજે રાખડી ભાઈ ને, હો। પણ પેલા તમે મારી વાત તો સાંભળો।
એ મારે તારું કાંઈ સાંભળવું નથી. મને ખબર જ છે કે તું ના જ પાડવાની હો કે જમનાને હું રાખડી નહીં બાંધવા દઉં. હું તારું એક પણ સાંભળવા નથી અને જમના આવીને તો રાખડી બાંધવા દેજે. અને કાંઈ ઊંચા નીચીની થઈ કે બોલી હોય ને તો તારી ખેર નથી. કઈ વાંધો નહીં, તમે તો હા પાડી દીધી એને અહીંયા આવવાની, પણ હું જોઉં કે ઈ મારા દીકરાને રાખડી કેમ બાંધે છે. અને મારો દીકરો હાથ ખોટનો હોય, હું એવી નભાઈઓના હાથ મારા દીકરાને ન અડવા દઉં. રાખડી ના તાતડી જન્મોથી બંધાણી, ભાઈ બહેન ના પ્રેમની અમારા. અરે રાખડી ના તાતડે જન્મોથી બંધાણી, ભાઈ બહેન ના પ્રેમની અમારા. હર જન મારે હાજે મારો માડી જાયો વીર રે. અરે હર જન મારે હાજે મારો. કોણ હલાવેલી મળીને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલ ઝુલાવે ડારખી. કોણ હલાવેલી મળીને કોણ ઝુલાવે ડારખી, ભાઈની બેની લાડકી ને ભૈલ ઝુલાવે ડારખી. ખમા મારા વીરા હો વરનો થા, જુગ જુગ જીવો. અરે દીકરી, અહીંયા બેઠી બેઠી તું શું વિચાર કરસ? અરે બા, હું કાકાના ઘરે ભાઈને રાખડી બાંધવા જાઉં કે ન જાવ ઈ વિચાર કરું છું. અરે દીકરી, એમાં વિચાર શું કરવાનો હોય? જા અને રાખડી બાંધીને આવતી રે તાર ભાઈને. પણ બા, કાકી મને રાખડી બાંધવાની હા પાડશે? અને બા, તમને લાગે છે કે ઈ મને ભાઈને રાખડી બાંધવા દે? અને બા, કાકી બોયલા વગર નહીં રહે, અને જેમને તેમ બોલશે ને પછી મારાથી પણ બોયલા વગર ન રહેવાય અને ખોટી મગજમારી થાહે તો પછી. અરે દીકરી, ઈ બોલે ને એના હું નહીં જોવાનું તારે. અને અત્યારે તાર કાકા ઘરે જઈશે એટલે કાંઈ નહીં બોલે. તું જઈ અને રાખડી બાંધીને આવતી રે, એમાં શું થઈ ગયું? હા ભલે બા, તો હું જઈ આવું. હાલો. હા જા. લે, તે ભાઈને રાખડી બાંધી હતી? હા ઓ બા, મેં જો ભાઈને રાખડી બાંધી હતી. શું પધાર્યા? બોલો ન ભાઈ. અને કાંઈ નહીં કાકી, આજે રક્ષાબંધન છે અને મારે હગો ભાઈ નથી એટલે હું આ ભાઈને રાખડી બાંધવા આવી છું. તારે હગો ભાઈ નો એમાં હું શું કરું? મેં તો તને ના પાડી દીધી કે હું મારા દીકરાને રાખડી નહીં બાંધવા દઉં. અને આ મારો દીકરો હાથ ખોટનો હે, તારો હાથે હું એને હાથમાં ન અડવા દઉં. ન ભાઈ. અરે પણ કાકી, તમે આમ નભાઈ ન કરો. આ મારો કાકાનો દીકરો છે ને, અને ઈ મારો ભાઈ જ કહેવાય. બાંધવા દ્યો ને રાખડી. આવું શું કરો છો? મેં તને એકવાર ના પાડી દીધી ને, તને સમજાતું નથી? હું નહીં રાખડી બાંધવા દઉં મારા દીકરાને. અરે પણ કાકી, એક કામ કરો, હું કાકાને પૂછી લઉં. કાકા ના પાડશે ને તો હું અહીંથી વહી જઈશ બસ. પણ એકવાર કાકાને એકવાર પૂછી લેવા દો. તમે આમ ના નો પાડવો ને આવું ન બોલો. એ કાકાવારી ની થામા, ઈ તારી જેમ નવરી બજાર નથી. ઈ વાડીએ ગયા હે. હવે તો આમ સીધી રીતે ઊભી થઈને જાસ કે ધક્કા મારીને કાઢું? અરે પણ કાકી, મારી વાત તો સાંભળો. આવું શું કરો હો? તને સમજાતું નથી? હવે હાલ, તમારા ઘરની બહાર નીકળ. હાલ. એ બા, બિચારી બેન ને એવું ન કરે. એનો ભાઈ નથી તો મારા ભાઈને રાખડી બાંધવા દ્યો ને બા. અરે બેનવારી ની થામા, નકર હવે તને મારીશ. અને ખબરદાર જો મારા દીકરાને આના હાથની રાખડી બાંધવા દીધી હે તો તારે વારો કાઢી નાખીશ. લાવ, એક કામ કરું, બેન ની પાછળ મારા ભાઈને લઈને જાઓ. પાછળ પાછળ લાવ, જાઓ.
એને હજી અહીંયા જ પહોંચી હશે. હાલ ભાઈ તારે રાખડી બાંધવાની. એ ઓલી જાનકી ક્યાં વહી ગઈ? ક્યાંય દેખાતી નથી. ઘરમાં નથી દેખાતી, અહીંયા આજુબાજુ ક્યાંય નથી દેખાતી. મારા દીકરાને લઈને ક્યાંક ઓલી નભાઈ પાસે તો નથી વહી ગઈ ને રાખડી બાંધવા? લાવ જઈને જોઉં. અરે બેન, તું આ ભાઈને લઈને અહીંયા શું કરસ? અરે બેન, ભાઈએ તને ના પાડી છે ને ભાઈને રાખડી બાંધવાની, એટલે બાને ખબર નથી. તું ભૈલાને રાખડી બાંધી દે અને બેન અમને માફ કરી દે છે. અરે બેન, તું આ માફી નો માંગ. મને કાકીના સ્વભાવની ખબર જ છે, એનો સ્વભાવ જ એવો છે. ભલે હાલ, હવે હું ભાઈને રાખડી બાંધી દઉં. હા, બાંધ દે બેન. એ અભાગી, તને ના નથી પાડી કે મારા દીકરાને રાખડી બાંધતી ના એમ? અરે જાનકી, તને મેં ના પાડી હતી, તોય તો અહીંયા લઈને આવી. અરે જમના, હવે તુંય ઘર ભેગી ની થા. અહીંયા આજુબાજુ ક્યાંય દેખાતી નહીં અમારા ઘરની આગળ. અને હાલે જાનકી, તુંય ઘર ભેગી થા. હાલમ. હે ભગવાન, આ તો મારા કેવા ભાઈ. મારે આજે હગો ભાઈ નથી અને મારા કાકી એના દીકરાને રાખડી પણ નથી બાંધવા દેતા. હવે હું શું કરું? હું કોને રાખડી બાંધું? લાવ, હવે હું ઘરે જઈને બાને વાત કરું. અરે બેન, છાની રહી જા. હું નાગ દેવતા તારો ભાઈ છું ને. અરે દીકરી, શું થયું? તું કેમ રોવસ? અરે બા, હું કાકીના ઘરે ભાઈને રાખડી બાંધવા ગઈ તો કાકીએ રાખડી બાંધવાની ના પાડી અને મને ધક્કા મારી અને ઘરની બારે કાઢી મૂકી. અને બા રસ્તામાં બેન જાનકી ભાઈને લઈને આવી તો કાકી ન્યાય આવી ગયા અને ન્યાય રાખડી નો બાંધવા દીધી. બા, હવે હું શું કરું? અરે દીકરી, તું એક કામ કર, ગામના સીમાડે જઈ અને આ રાફડો છે ને, તું ત્યાં જઈને નાગ દેવતાને રાખડી બાંધી આવ. જા. શું બા, નાગ દેવતાને રાખડી બાંધી આવું? જો દીકરી, કોઈ બેનું ને ભાઈ નથી હોતો ને, તો ઈ બેનું અહીંયા રાફડે જઈને રાખડી બાંધી આવે છે અને નાગ દેવતા એના ભાઈ બને છે અને એની સહાય કરે છે અને એની રક્ષા કરે છે. હા ભલે બા, તો હું ગામના સીમાડે જઈ અને રાફડે નાગ દેવતાને રાખડી બાંધી આવીશ. અને હવે મારો વીરો નાગ દેવતા જ બનશે, બીજું તો કોઈ હે નહીં. ભલે દીકરી, તું જઈ આવ નાગ દેવતાના રાફડે. જા. હા ભલે બા, તો હું જાઉં છું. હા, જા. રાખડીના તાતડી જન્મોથી બંધાણી, ભાઈ બહેનના પ્રેમની અરે રાખડીના તાતડે જન્મોથી બંધાણી, મારા વીરા ભાઈ બહેનના પ્રેમની અમારા રજન મારે હાજે મારો માડી જાયો વીર રે. અરે હરજન મારે રાખડીના તાતડી જન્મોથી બંધાણી, ભાઈ બહેનના. હે વીરા નાગ દેવતા, મારે સગો ભાઈ નથી અને મારા કાકાને દીકરો હે, પણ મારા કાકી એ ભાઈને રાખડી નથી બાંધવા દેતા અને હવે મને ગામમાં બધા નભાઈ મેણા બોલે હે. હે વીરા નાગ દેવતા, હવેથી તો મેં જ તમને મારા વીરા માયના હે અને હવેથી હું તમને જ રાખડી બાંધીશ વીરા. હે વીરા, તમારી આ દુખિયારી બેનની રક્ષા કરજો અને ભેળે રહેજો નાગ દેવતા.
હે મારા વીરા નાગદેવતા, તમારી એ દુખિયારી બેનની ભેળે રહેજો અને હું હવે તમને જ મારા ભાઈ માનું છું. લાવો આ બેન પાસે રાખડી બંધાવવા જાઓ. વચ્ચે નામની નાગણીએ સલામીઓ અરે રે કે નવકુર નાગનો વીર ભાણે. અરે મારી બહેન, તું ચિંતા ના કર. હું નાગ દેવતા તારો ભાઈ બનીને હંમેશા તારી સાથે જ રહીશ અને તારા ભેળો જ રહીશ. હે એ વીરા નાગદેવતા, તમે ક્યાં હો? તમે મને દેખાતા કેમ નથી વીરા? એ વીરા નાગદેવતા, તમે ક્યાં હો? હે વીરા નાગદેવતા, મને દર્શન આપો. મારા સન્મુખ આવો વીરા, મારા સન્મુખ આવો. અરે મારી બહેન, સમય આવવા દે. સમય આવતા હું તારો વીર નાગ દેવતા તારી સન્મુખ આવી અને તને દર્શન આપીશ. હે વીરા નાગદેવતા, તમે તો બધું જાણો જ છો ને. મારે હગો ભાઈ નથી અને કાકી ભાઈને રાખડી બાંધવા નથી દેતા. હે વીરા, હવે હું તમને જ મારા ભાઈ માનું છું અને હું તમને જ રાખડી બાંધીશ. તમારી આ દુખિયારી બેનની લાજ રાખજો અને મારી રાખડી માની લેજો. વીરા નાગદેવતા, મારી રાખડી માની લેજો. ભલે મારી બહેન, તારો ભાઈ વીર નાગ દેવતા તને વચન આપું છું કે દર વર્ષે રક્ષાબંધનના હું તારી પાસે રાખડી બાંધાવા આવીશ અને સંકટ સમયે તારી રક્ષા કરીશ. મારી બેન, આ તારા વીર નાગ દેવતાનું વચન છે. જય હો વીરા નાગદેવતા, તમારી જય હો વીરા, તમારી જય હો નાગદેવતા. જય માતાજી કાકી, કેમ છે? એ હા, જય માતાજી. અને અત્યાર સુધી તો સારું હતું, હવે તારું મોઢું જોઈને કોને ખબર હવે કેવો દી ઉગે. અરે કાકી, તમે આવું તો ન બોલો. અને મેં તો તમારું હું બગાડ્યું હે તો તમે મને આવું કયો હો? અને કાઈ નહીં તો હવાર તો કઈ ખારું બોલો. અરે હવારમાં તો મારે સારું જ બોલવું હોય, પણ તું સામે આવી જાસ ને એટલે શું કરું, મારો દી બગડી જાય હે નભાઈ. બસ કાકી, હવે તમે નભાઈ બોલવાનું બંધ કરો. હવે હું કઈ નભાઈ નથી, મારે પણ ભાઈ છે હો. અરે શું નાગ દેવતા, અરે નાગ દેવતા થોડા કોઈના ભાઈઓ બનતા હશે? અરે એ તો જનાવર કહેવાય, જનાવર. અને શું ખોટી હવારમાં કોકના દી બગાડસ. અને આખી જા માખી હાલ. હે મારા વીરા નાગદેવતા, તમે જોવો જ છો ને મારા કાકી મને કેવું કરે. આજે મારે ભાઈ હોવા છતાં પણ નભાઈ મેળા સાંભળવા પડે. હે મારા વીરા, જો હાચા મનથી મેં તમને મારા ભાઈ માન્યા હોય અને તમને રાખડી બાંધી હોય, અને વીરા જો તમે હાચા મનથી મને તમારી બેન માની હોય ને તો મારી વારે આવો વીરા નાગદેવતા. મારી કાકીની બુદ્ધિ ઠેકાણે લાવો અને મારી વારે આવો વીરા, મારી વારે આવો. એમાં આવડો મોટો નાગ ક્યાંથી આવ્યો? અરે આ નાગ તો જો ફૂફાણા મારે હે. અરે મને તો બહુ બીક લાગે હે. ભાગો, નગરતા નાગ હવે કઈડી લે હે. ભાગો. અરે આ શું થાય છે? આજ બધે નાક દેખાય છે. હાલો હવે મારે ગામમાં નથી જવું, હું ઘરે પાછી વળી જાઉં. હાલો.
આ તો નાગ, અરે આ તો નાગ વીંટોળાય છે, નાગ વીંટાય, હાય હાય, એ ના. અરે આ શું થાય છે? અરે હું અચાનક પડી કેમ ગઈ? અરે આ ફેણ ચડાવીને બેઠો નાગ આજ મને કરડી ગયો. એ મને આ શું થાય છે પગમાં? અરે આ શું થાય છે? અરે હું કેમ અચાનક પડી ગઈ? અરે હું નાગ દેવતા મારી બેનની વારે આવ્યો છું. હું મારી દુખિયારી બેનના વીર નાગ દેવતા. અરે મને માફ કરી દો નાગ દેવતા, મને માફ કરી દો. તે મારી બહેનને ખૂબ મેણા માર્યા, ખૂબ હેરાન કરી, દીકરાને રાખડી ના બાંધવા દીધી. મારી બહેનના પગે પડીને માફી માંગ, નકર તારો જીવ લઈ લઈશ. અરે મને માફ કરી દો નાગ દેવતા, મને માફ કરી દો. હું અત્યારે જ જાઉં દીકરીની માફી માંગવા. હવે હું એને કોઈ દી હેરાન નહીં કર્યું. મને માફ કરી દો નાગ દેવતા, મને માફ કરી દો. હાલ ઊભી થા અને જા મારી બહેનના પગે પડ. માફ કરી દો નાગ દેવતા, હું અત્યારે જ જાઉં. અરે કાકી, તમે આમ લંગડા લંગડા કેમ આવો છો? શું થયું તમને? અરે દીકરી મને માફ કરી દે, દીકરી મને માફ કરી દે. અરે પણ કાકી શું થયું તમને? તમે આમ માફી કેમ માંગો છો અચાનક? અરે દીકરી મને માફ કરી દે, દીકરી મને માફ કરી દે. મને તારા વીરા નાગ દેવતાએ સજા આપી દીધી. દીકરી મને માફ કરી દે. મેં તને બહુ હેરાન કરી, મેં તને બહુ મેણા ટોણા માર્યા. મને માફ કરી દે દીકરી, મને માફ કરી દે. અરે કાકી, મેં તમને પહેલા જ કીધું તું કે આવા મેણા ન બોલો, તો પણ તમે ન સમજ્યા. હવે જોયું ને આનું પરિણામ શું આવ્યું, અને હવે તમને તમારી ભૂલ સમજાઈ ગઈ ને, તો આવી ભૂલ કોઈ દી ન કરતા આવે કાકી. અરે દીકરી મને માફ કરી દે. મેં તને બહુ હેરાન કરી, મેં તને બહુ મેણા ટોણા માર્યા. પણ દીકરી આવતા વર્ષથી તું તારા ભાઈને રાખડી બાંધવા આવજે. પણ જમના મારા પગમાં કેમ હારું થાય? હું હરખી હાલી પણ નથી શકતી. અરે કાકી, તમે એની ચિંતા ન કરો. તમે ગામના સીમાડે નાગ દેવતાના રાફડે જઈ અને પગે લાગી આવજો, એટલે તમને બધુંય સારું થઈ જશે. હા દીકરી. અરે જમના જો તો મારા પગમાં હાવ હારું થઈ ગયું. અરે મને તો પીડા પણ નથી થતી. અરે આ નાગ દેવતાનું નામ લઈને જ મને તો પગમાં હાવ પીડા દૂર થઈ ગઈ. અરે દીકરી આ તારો વીરો નાગ દેવતા તો હાજરા હાજર હે. દીકરી હાજરા હાજર હે. હા ઓ કાકી, તમારી વાત સાચી હે. જે બેન દીકરીઓને ભાઈ નથી હોતો અને નાગ દેવતા એના વીરા બની અને એની રક્ષા કરે હે, એની સહાય કરે હે કાકી. હા દીકરી, આ તો નાગ દેવતા તો હાજરા હાજર હે. દીકરી હવે તો હવ હારાવાના થઈ ગયા. તો બોલો નાગ દેવતાની જય, નાગ દેવતાની જય, નાગ દેવતાની જય. રાખડી ના તાતડી જન્મોથી બંધાણી, ભાઈ બહેન ના પ્રેમની અમારા ખમા મારા વીરા, તને ભગવાન બહુ વરસનું આયુષ્ય દે ને હંમેશા હસતો રાખે. જન્મોથી બંધાણી, ભાઈ બહેન ના પ્રેમની અમારા હર જન મારે હાજે મારો માડી જાયો વીર રે. અરે હર જન મારે હાજે મારો માડી જાયો વીર રે. રાખડી ના તાતડી જન્મોથી બંધાણી, ભાઈ બહેન ના પ્રેમની અમારા. અરે રાખડી હેપી રક્ષાબંધન મારા વીરા. જન્મોથી બંધાણી. જય માતાજી, જય મા મોગલ. હું છું હેમાંશી ગોસ્વામી. જો તમને અમારો આ રક્ષાબંધનનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને કોમેન્ટમાં જય નાગ દેવતા લખવાનું ભૂલતા નહીં. અને અમારી યુટ્યુબ ચેનલ મિસ્ટર દર્શનગીરી જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો. જય માતાજી, હેપી રક્ષાબંધન.